હવે આપણે જઈ રહ્યા છીએ અધ્યાય 17 જેનું નામ છે શ્રદ્ધાના 3 વિભાગ અને શ્રદ્ધાત્રય વિભાગ યોગ. એવું જ એક ચેપ્ટર આપણે ભણી ગયા છીએ જે આના જેવી રીતે 3 ગુણોના જેમાં આપણને જ્ઞાન મળ્યું હતું. કયું હતું એ? હરે કૃષ્ણ. આ અધ્યાયને ખૂબ મળીને આવે છે, મિલતો જુલતો આવે છે એ અધ્યાય. કયું હતું આવું એક અધ્યાય? હરે કૃષ્ણ. 14મો અધ્યાય આપણે ભણી ગયા છીએ ને. શું નામ હતું 14મા અધ્યાયનું? ગુણોત્રય વિભાગ યોગ. ગુણોના આપણે જોયા ને કે ગુણોના કેવી રીતે 3 ગુણ છે પ્રકૃતિના. કયા કયા ગુણ છે? હરે કૃષ્ણ. ક્લાસમાં છો બધા? કયા કયા ગુણો હતા? સત્વગુણ, રજોગુણ, તમોગુણ. જી માતાજી. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. અને કયા ગુણમાં આપણે અવસ્થિત થઈએ તો કયા ગુણમાં વધારે આપણા કાર્ય હોય તો કેવી ગતિ થાય છે? મૃત્યુના સમયે કયા ગુણમાં શરીર ત્યજીએ તો કેવી ગતિ થાય છે? એ બધું આપણે ડિટેલમાં જોયું હતું. તો આવી જ રીતે એને મિલતો જુલતો અધ્યાય છે શ્રદ્ધાત્રય વિભાગ્યો. હવે શ્રદ્ધાના પણ 3 વિભાગ. હવે એ જે લેસન હતું ને, અધ્યાય હતું 14મો, તો એ આપણને ખૂબ યાદ રાખવું જોઈએ. કારણ કે 3 વિભાગ છે બધામાં. આજનો અને કાલનો અધ્યાય છે એમાં મેક્સિમમ પ્રકૃતિના એ જ 3 ગુણો વિશે આવવાનું છે. તો કોઈ પણ કાર્ય કરતા હોઈએ તો કેવી રીતે આ જ ગુણો ઇફેક્ટ કરે અને એનાથી પછી એનું પરિણામ શું આવે છે. તો અહીંયા શ્રદ્ધાના વિભાગ આપણે જોઈશું. સત્વગુણી જો શ્રદ્ધા છે તો કેવી ગતિ થાય, કયા કયા કાર્યો આપણે કરતા હોઈએ. રજોગુણી જો આપણી શ્રદ્ધા છે તો કેવા કાર્યો કરીએ, અને તમોગુણી છે તો કેવા કરીએ. તો શ્રદ્ધા જે છે, ભારતીયોમાં શ્રદ્ધા તો ખૂબ કોમન છે કે શ્રદ્ધા તો હોય છે, ભલે ગમે તેમાં હોય પણ શ્રદ્ધા હોય જ છે. તો આપણે જોઈશું કે શ્રદ્ધા કોઈનામાં પણ જો આપણને શ્રદ્ધા આપણે કેળવવી હોય તો એ આપણને કેવી રીતે એની ગતિ થાય છે. તો શ્રદ્ધા એક આપણને ભક્તિ રસામૃત સિંધુનો એક શ્લોક પણ લીધો હતો ને કે કેવી રીતે આપણે પ્રેમ જે છે, પ્રેમ ભક્તિ, તો ભાવ અને પ્રેમ એ મુખ્ય હતું. તો શરૂઆત ક્યાંથી થાય છે? તો શ્રદ્ધાથી. તો જો ભગવાનમાં શ્રદ્ધા હોય તો શું થાય? તો સાધુ સંગ મળે. સાધુ સંગ મળવાથી પછી ભજન ક્રિયા આરંભ થાય, પછી અનર્થ નિવૃત્તિ અને આસક્તિ થાય, ભગવાનમાં રુચિ આવે, ભગવાનના નામમાં આસક્તિ થાય, પછી ભાવ અને પ્રેમ. આવી રીતે આપણે 9 સ્ટેજીસ જોયા હતા ને કે અલ્ટિમેટલી તો પ્રેમ ભક્તિ સુધી પહોંચવું છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ એમાં હતું શ્રદ્ધા. તો શ્રદ્ધા હોવી ખૂબ જરૂરી છે. પણ કયા ગુણમાં શ્રદ્ધા અવસ્થિત હોય તો કેવી રીતે આપણને આપણી આગળની જે ગતિ છે એ થાય છે, એ હવે આપણે આ અધ્યાયમાં ડિટેલમાં જોઈશું. અનધિકૃત પૂજા વિશે અર્જુનની પૂછપરછ. અર્જુનજી પૃચ્છા કરવાના છે કે અનધિકૃત એટલે કે જેનું શાસ્ત્રમાં વર્ણન નથી એવી જો કોઈ પૂજા કરે છે તો એની શી ગતિ થાય છે? ભગવાન કૃષ્ણ જવાબ આપવાના છે કે 3 સ્થિતિઓ વ્યક્તિની શ્રદ્ધા અને પૂજા નક્કી કરે છે. હમણાં આપણે જે વાત કરી હતી કે 3 ગુણોની અંડરમાં આવીને જે કોઈ પણ શ્રદ્ધા નક્કી કરે કે સત્વગુણી શ્રદ્ધા છે તો પછી વ્યક્તિ કેવી રીતે પૂજા કરે, રજોગુણીમાં કેવી રીતે અને તમોગુણમાં કેવી રીતે. અન્નના ગુણો પ્રમાણે 3 પ્રકાર. હવે ભગવાન જે છે ને, તો ભગવદ્ ગીતામાં આપણે જોયું તો પુનર્જન્મ અને આપણે આત્મા નથી, શરીર છીએ, આવા જે છે કે ખૂબ મોટા મોટા જ્ઞાનથી લઈ એકદમ બેસિક ચીજ સુધી, બેસિક વસ્તુનું પણ જ્ઞાન ભગવાન આપણને આપે છે. તો આ બધું જ્ઞાન, આહાર કેવો લેવો જોઈએ, વર્તન કેવું કરવું જોઈએ. 6થા અધ્યાયમાં પણ ભગવાને કીધું હતું કે યુક્ત આહાર વિહારસ્ય, યોગી કેવા હોય તો જે આહાર વિહાર અને કામ કરવામાં બધી એ જે નિયમિતતા હોય છે એમનામાં. તો આવી રીતે ભગવાન અહીંયા પણ જણાવવાના છે કે કયા ટાઈપનું અન્ન લઈએ તો કેવું આપણને એનું ફળ મળે છે. 3 સ્થિતિઓમાં યજ્ઞ અને બલિદાન. યજ્ઞ અને બલિદાન જે કરતા હોઈએ છીએ તો 3 ગુણો કેવી રીતે અંડર કરે છે? 3 પ્રકારની તપસ્યા, 3 સ્થિતિઓમાં તપસ્યા, 3 પ્રકારના દાન. એ હવે દાન છે, તપસ્યા છે અને જે છે ને યજ્ઞ, તો એ આપણે આ અધ્યાયમાં ડિટેલમાં જોવાના છે કે તો પછી આપણને પણ ક્લિયર થાય કે કેવી જગ્યાએ આપણે દાન કરવું જોઈએ, યજ્ઞ છે એ કેવું થવું જોઈએ. યજ્ઞ વિશે પહેલા પણ ભગવાને ખૂબ ડિટેલમાં સમજાવ્યું છે, અહીંયા આપણે ફરીથી જોઈશું. અને તપસ્યા અને ઓમ તત્સત, સર્વોચ્ચને બલિદાન, દાન, તપસ્યા કરવી જોઈએ. 17મો અધ્યાય, પહેલું શ્લોક. ये शास्त्र विधि नृत्सृज्य
યજન્તે શ્રદ્ધયાન્વિતઃ તેષાં નિષ્ઠા તુ કા કૃષ્ણ સત્વમાહો રજસ્તમો. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે અથવા તો તમોગુણી છે. તો અહીંયા અર્જુનજી પૃચ્છા કરી રહ્યા છે કે શાસ્ત્રમાં જેનું વર્ણન નથી. ઘણા લોકો હોય છે ને કે કોઈની પણ મૂર્તિ બનાવી લે અને પૂજા કરવા માંડી જાય છે. તો ધારો કે ખૂબ સેલિબ્રિટી હોય, ખૂબ ફેમસ છે, સેલિબ્રિટી હોય એવા ફિલ્મ સ્ટાર ઘણા બધા છે. ભારતમાં તો ઘણી જગ્યાએ આપણને ખૂબ કોમનલી આ વસ્તુ જોવા મળે છે કે રજનીકાંત છે તો આવા ખૂબ મોટા જો ફિલ્મ એક્ટર થઈ જાય તો શું કરે? અમિતાભ બચ્ચન છે તો આવા બધા જે સેલિબ્રિટીઓ હોય તો એમના મંદિર બનાવે, એમની પૂજા કરવા માંડી જાય છે. તો આવી જે છે શાસ્ત્રોથી વિરુદ્ધ પૂજા છે. ઘણા લોકો છે કે જે કહેવાય ને કે મેલી વિદ્યા આવું બધું કરતા હોય, તો આવી બધી જે પૂજા છે જેનું શાસ્ત્રોમાં વર્ણન નથી કરેલું, તો આવી જો પૂજા કરે તો કઈ કહેવાય? અર્જુનજી પૂછપરછ કરી રહ્યા છે. તો ભગવાન જણાવી રહ્યા છે 17.2 માં શ્રી ભગવાન ઉવાચ ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહિનામ સા સ્વભાવજા સાત્વિકી રાજસી ચૈવ તામસી ચેતિ તાં શૃણુ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેમની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે: સત્વગુણી, રજોગુણી તથા તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સાંભળ. તો આપણે પહેલા પણ જોયું હતું, આ જે ગુણો વાળું અધ્યાય હતું 14મો, આપણે જોઈ ગયા હતા. આપણે જે કંઈ પણ કરી રહ્યા છીએ તો કયા ગુણો, આપણે પ્રકૃતિના કયા ગુણો સિલેક્ટ કરીએ છીએ એના ઉપર ડિપેન્ડન્ટ હોય છે. તો જેવા ગુણો આપણે સિલેક્ટ કરતા હોઈએ એવા જ આપણા કાર્યો થતા હોય છે. તો જે પ્રકારે જે ગુણમાં સિલેક્ટ થઈને આપણે કામ કરતા હોઈએ તો એવી જ આપણી જે છે શ્રદ્ધા થતી હોય. હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. પોતે જે આપણે કરતા હોઈએ કે જે ગુણ સિલેક્ટ કર્યું છે અને એની અંતર્ગત જે શ્રદ્ધા આપણે ડેવલપ કરીએ છીએ તો એ એના પ્રમાણે આપણને ફળ આપે છે. હવે આપણે એના પહેલાના અધ્યાયમાં પણ ભગવાને કીધું છે ને કે તમે જો દેવી દેવતાઓની પૂજા કરશો તો દેવી દેવતાઓના લોકને તમે પ્રાપ્ત કરશો, જો તમે પિતૃઓની પૂજા કરશો તો પિતૃઓના લોકને પ્રાપ્ત કરશો, અને જો તમે મારી પૂજા કરશો તો મારા લોકને તમે પ્રાપ્ત કરશો, એવું ભગવાને કીધું છે ભગવદ ગીતામાં. તો હવે આપણે જોઈશું કે કોના વિશે આપણે શ્રદ્ધા ડેવલપ કરીએ તો કેવું આપણી સાથે ગતિ થાય છે. યજન્તે સાત્વિકા દેવાન યક્ષ રક્ષાંસી રાજસા પ્રેતા ભૂત ગણાશ્ચાન્યે યજન્તે તામસા જનઃ. સત્વગુણી મનુષ્ય દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. અહીંયા ભગવાન બતાવી રહ્યા છે કે જે સત્વગુણમાં અવસ્થિત હોય એવા લોકો. સત્વગુણ એટલે આપણે જોયું હતું કે 3 જે ગુણો છે એમાં સૌથી સારું કહેવાય સત્વગુણ, પરંતુ ત્રણેય ગુણો કેવા છે આપણે જોઈ ગયા છે કે ત્રણેય પણ ગુણો આપણને બાંધે છે. હવે સત્વગુણમાં જો કોઈ અવસ્થિત છે એ દેવોની પૂજા કરે છે. શું કામ? કારણ કે એ સકામ કર્મ સાથે જોડાયેલા હોય છે. કોઈને કોઈ એમને આશા હોય છે કે હા, હું આટલા આટલા વ્રત કરી દઉં, આટલા આટલા સોમવારના વ્રત કરું, એની બદલે મારી આ મનોકામના છે એ મને મારી પૂર્ણ થઈ જવી જોઈએ, મને સારા માર્ક્સ આવી જાય, મને સારી છોકરી મળી જાય. આવી રીતના જે સકામ કર્મો સાથે જે સંકળાયેલા હોય છે કે આપણી કોઈને કોઈ એની પાછળ ઈચ્છા હોય છે, તો એ લોકો જે હોય મોસ્ટલી શું થાય તો આવા લોકો દેવોની પૂજા કરતા હોય છે. તો રજોગુણી જે રજોગુણમાં અવસ્થિત છે આવા લોકો અસુરોની પૂજા કરે છે. અસુરોની એટલે તો અસુરોને આપણે જોઈ ગયા હતા. અસુર એટલે દેવી તથા આસુરી ગુણ, કાલ જ આપણે જોઈ ગયા છે. તો અસુર એટલે હવે એવું નથી કે મોટા મોટા શિંગડા હોય, આવા બાર આવેલા દાંતો હોય તો એવા જ અસુરો હોય. અસુરી ગુણ જે ધરાવે છે એ બધા અસુરો છે, જે ભગવાન કૃષ્ણમાં માનતા નથી. આવા જે લોકો છે જે કૃષ્ણથી આપણને દૂર કરે, આવા લોકો હોય ને કે પોતાને જ બાબા આજકાલ જે પ્રચલિત ખૂબ થઈ જાય છે, તો પોતાને જ બધા માને. ઘણા લોકો તો એવા છે કે પોતાને જ ભગવાન ઘોષિત કરી દે છે. તો આવા લોકોની પૂજા જે કરે એ રજોગુણમાં અવસ્થિત હોય છે. અને તમોગુણી લોકો કેવા છે તો એ ભૂત પ્રેતની પૂજા કરતા હોય છે. તો આપણને બધાને ખ્યાલ જ છે કે રાત્રે જાય, રાત્રિને એમની પૂજા પ્રારંભ થતી હોય છે, અથવા તો અમાવસની રાત્રિએ, અને આમ સ્મશાનમાં બેસીને કાંઈક તો એમની તાંત્રિક વિદ્યા કહેવામાં આવે આવી જે પૂજા કરતા હોય આવા ટાઈપનો.
તો આવા લોકો શું કહેવાય? તો તમોગુણી પૂજા કહેવાય છે. આપણે જોયું હતું જયારે આપણે ગુણો જોઈ રહ્યા હતા પ્રકૃતિમાં, તો આપણને કરવું શું છે? તો આ જે ત્રણેય ગુણો છે ને એનાથી પણ શુદ્ધ સત્વ ગુણમાં આપણને આવવું જોઈએ, એનાથી પણ ઉપર ગુણોથી પર થવા માટે ભગવાન વારંવાર અર્જુનને પ્રેરે છે. આપણને પણ ગુણોથી પર એટલે કે શુદ્ધ સત્વ અવસ્થામાં આવવું જોઈએ. જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ વ્રત કરે છે, જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે, જેઓ મૂર્ખ છે અને જેઓ શરીરના ભૌતિક તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે, તેઓ અસુર કહેવાય છે. હવે શાસ્ત્રમાં જેવા તપોનું વર્ણન નથી એવા પણ તપો જે લોકો કરતા હોય છે, તો એ લોકો શું કરતા હોય છે? આવા પ્રકૃતિ વાળા લોકો અસુર કહેવાય. હવે જો અહીંયા આપણે જોઈ શકીએ તો એક પિક્ચરમાં તમને દેખાઈ રહ્યું છે કે રાવણ છે. તો રાવણ શું કરે છે? આખું પર્વત ઉપાડીને જાય છે, કૈલાસ પર્વત ઉપાડીને જવાની એની ઈચ્છા હોય છે. અને અહીંયા ઉપર હિરણ્યકશિપુ, તો એ લોકો પણ તપસ્યા કરતા હતા ને. તપસ્યા કેટલી ઘોર તપસ્યા કરતા હતા એ લોકો. આ હિરણ્યકશિપુ જયારે તપસ્યા કરે છે તો એનું આખું શરીર જે છે એ હાડ પિંજરા જેવું બની જાય છે. એની આજુબાજુ આખા શરીરના આજુબાજુ કેરીના રાફડા જેવું બની જાય છે. એટલી ઘોર તપસ્યા કરે છે. પરંતુ આવી તપસ્યા યોગ્ય કહેવાય? આવી તપસ્યા તો તમોગુણી કહેવાય, કે બીજાને હેરાન કરવા માટે અથવા એવી ઈચ્છા એમને હોય છે. અને એ લોકોને હકીકતમાં આવા લોકો શું કરતા હોય છે? તો વિષ્ણુની તો એ લોકો પૂજા કરતા નથી. આવા આસુરી પ્રવૃત્તિ વાળા જે લોકો હોય છે તો એ શું કરતા હોય? બ્રહ્માજીને અથવા તો શિવજીને પ્રસન્ન કરતા હોય. હવે શિવજી આશુતોષ છે, જલ્દી પ્રસન્ન થઈ જાય અને પછી શું કરે? ઘણી વખત તો એમનામાં પણ શ્રદ્ધા નથી હોતી કે શિવજી પ્રત્યે ખૂબ એમને આદર હોય, ખૂબ એમને કહેવાય ને કે માન હોય, ભગવાનનો એ દરજ્જો આપતા હોય, એવું કઈ એમને હોતું નથી. એમને એ હોય છે કે પોતાની મનોકામના પૂર્ણ થાય, બસ પૂર્ણ થઈ જાય એક વખત મનોકામના તો પછી એ શિવજીને પણ ભૂલી જાય, એવા હોય છે. તો આવી જે તપસ્યા કરે છે તો આવા ગુણો જે ધરાવે તો એ આસુરી કહેવાય છે. અન્ન વિશે હવે ભગવાન જણાવી રહ્યા છે કે ભગવદ્ ગીતાને જો આપણે ધ્યાનથી વાંચીએ ને તો પછી આપણે બીજે ક્યાંય જ્ઞાન લેવા માટે ફાંફા મારવાની જરૂર પડતી નથી. બધું જ નોલેજ જે કઈ છે ને, તો ભૌતિક જગતમાં પણ જો આપણને સુખ અને શાંતિથી રહેવું છે, હેલ્ધી જીવન જો આપણને જોઈતું હોય, હવે ઇમ્યુનિટી જે છે, ઇમ્યુનિટી કેવી રીતે વધી શકે આપણને જો ખબર હોય, આહાર કેટલું ઇમ્પોર્ટન્ટ છે એની માટે હવે બધા જ જાણી ગયા છે. કોરોનાની પાછળ બધાને ઇમ્યુનિટીનો પણ જે ઇમ્યુનિટીનો શું ઇમ્પોર્ટન્સ છે એ પણ બધાને ખબર પડી ગઈ છે. તો કેવું ખોરાક લેવું જોઈએ? જો ભગવદ્ ગીતા આપણે ધ્યાનથી વાંચીએ તો આ નોલેજ પણ આપણને ભગવદ્ ગીતામાંથી મળી રહે. તો સૌ પ્રથમ ભગવાન જણાવી રહ્યા છે કે સત્વગુણી અન્ન કેવું હોય? તો જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે તે આયુષ્ય વધારનાર છે, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. આવું અન્ન કેવું હોય? સત્વગુણી અવસ્થા વાળું તો રસયુક્ત છે, સ્નિગ્ધ છે, પોષણ કરનારું તથા હૃદયને ભાવે એવું હોય છે. હવે આયુષ્ય વધારનાર એટલે શું? 100 વર્ષથી પણ વધારે આપણું આયુષ્ય થઈ જાય આવું આહાર લઈએ તો. આપણે જોયું હતું કે આમ તો કલિયુગમાં જે મેક્સિમમ આપણે કહેતા હોઈએ તો આયુષ્ય 100 વર્ષનું છે, પણ હમણાં તો આપણે આજકાલની લાઈફસ્ટાઈલ એવી કરી નાખી છે. કાલે પણ આપણે જોયું હતું કે સાયન્સ, આપણે કહીએ છીએ કે સાયન્સ ખૂબ આગળ વધી ગયું છે, પણ આપણી જે લાઈફ સ્ટાઈલ છે એ તો સાયન્સની એકદમ વિરુદ્ધ દિશામાં ચાલી રહી છે. આપણને એ પણ ખબર નથી ક્યારે સૂવું જોઈએ, ક્યારે આપણે ઉઠવું જોઈએ, ક્યારે આપણે ભોજન કરવું જોઈએ. સૂર્યાસ્તની પાછળ જ આપણે મેક્સિમમ આપણું ભોજન લેતા હોઈએ છીએ. તો એનાથી શું થાય? એનાથી આપણું સ્વાસ્થ્ય બગડે છે. આયુષ્ય વધારનાર, તો આયુષ્ય જે છે ને, આયુષ્ય વધારીને કરવાનું શું છે? આપણે તો ભગવાનની સેવામાં આપણે સારી રીતે ભગવાનની સેવા કરી શકીએ, પોતાને આપણે ભગવાનની સેવામાં લગાડી શકીએ છીએ. જો આપણી પાસે સારું આયુષ્ય છે તો આપણે ભગવાન માટે બળ જો છે, આપણી પાસે બળ વધારનાર છે આવું જે ભોજન છે, તો બળ વધે તો એથી શું કરી શકીએ? હવે નેક્સ્ટ મંથ આવી રહ્યું છે ડિસેમ્બર મંથ, તો ડિસેમ્બરમાં ગીતા મેરેથોન જે ચાલતી હોય છે, પ્રભુપાદજીનો આવિર્ભાવ દિવસ હોય છે ત્યારે તો શું કરતા હોય આપણે? ગીતા મેરેથોન હોય છે. વધારે ને વધારે બુક ડિસ્ટ્રીબ્યુશન કરી શકાય એવી બધા જે ભક્તો હોય ને એ કોશિશ કરતા હોય છે. તો આવી પ્રવૃત્તિઓમાં આપણે પોતાને ફરવી શકીએ જો આપણું આયુષ્ય સારું હોય, બળ આપણી પાસે હોય તો. અને તમે પણ જો તમને કન્વિનિયન્ટ હોય, તમને જો યોગ્ય લાગે તો તમે પણ આ બુક્સ મંગાવી શકો છો. તમને ગ્રુપમાં લિંક મળી ગઈ હશે. ગીતા મેરેથોન ચાલી રહી છે તો એક સાથે આપણે એમાં શું હોય કે એક સાથે 5 અથવા તો 10 તો તમે બંચ જે છે એ મંગાવી શકો છો. પછી કોઈનો બર્થડે છે કે કોઈની એનિવર્સરી છે તો એમાં આપણે એને ગિફ્ટ તરીકે આપી શકીએ.
અથવા તો આપણે એની ગીતાને વેચી પણ શકીએ છીએ. તો આવી રીતે આપણે પ્રભુપાદજીના મિશનમાં સહભાગી થઈ શકીએ છીએ. તો પછી બીજો જે છે તો રજોગુણી ખોરાક. રજોગુણી ખોરાક શું કરે? તો અતિશય કડવું હોય, ખાટું હોય, ખારું હોય, ગરમ હોય, તીખું, લુખું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. આવા અન્નો દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. તો જે લોકો એવા હોય છે ને કે એમને ખૂબ સ્વાદની પાછળ ખૂબ એ પાગલ હોય છે. એ લોકોને એમ થાય છે કે આ જીવન મળ્યું છે તો બસ સારું સારું ખાવાનું, એ જ એનું મેઇન લક્ષ્ય જીવનનું એ જ માનતા હોય છે. તો આવા લોકો કેવું ખાવાનું પસંદ કરે કે બસ સ્વાદની પાછળ એટલા એમ લોકોને એ પણ ખબર નથી પડતી કે સ્વાસ્થ્ય કેટલું બગડી રહ્યું છે. તો એટલા એ સ્વાદની પાછળ પડતા હોય છે. જેથી કારણે એમનું આયુષ્ય પણ ઓછું થઈ જાય તો પણ ચાલે, કોઈ બીમારી પણ આવી જાય તો પણ એમને કોઈ ફરક પડતો નથી. તો આજકાલ આપણે ખાતા હોઈએ છીએ તો પિઝા છે, બધા ફાસ્ટ ફૂડ છે, જે કંઈ પણ ખાતા હોઈએ આપણે તો સ્વાસ્થ્ય માટે આપણે બધાને ખબર જ છે કે જરાય આપણી સ્વાસ્થ્ય માટે સારું નથી. તો પણ આપણે આવા જે ખોરાક છે એ લેતા હોઈએ છીએ. આવા ખોરાક કરવાથી શું થાય? આવો જયારે આપણે ખોરાક લઈએ તો આપણે ભક્તિમય સેવામાં પરોવી ન શકીએ પોતાને. તો એ આપણને ભગવાનથી દૂર કરે છે. તો આપણે જોવું જોઈએ, આપણને ખબર હોવી જોઈએ કે કેવો ખોરાક આપણે લઈએ તો આપણે પોતાની ભક્તિમય સેવામાં પરોવી શકીએ. પછી નેક્સ્ટ આવે છે તમોગુણી ખોરાક. તો એ કેવું છે? ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું હોય છે, એટલે કે વાસી છે, સ્વાદહીન છે, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું જે ભોજન છે એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી છે. હવે તમોગુણી ખોરાક તો કેવું હોય? એ 3 કલાક પહેલા રાંધેલું એવું અહીંયા બતાવવામાં આવ્યું છે. તો આપણે તો આમ વિચાર કરીએ કે 3 કલાક પહેલા બનેલું, તો અમે તો કામ ઉપર જઈએ છીએ, અમે તો ટિફિન લઈને જઈએ છીએ, તો અમે બધા તમોગુણી ખોરાક લઈએ છીએ. તો પછી એનો આન્સર શું આવી શકે? આપણે કેવી રીતે એને સત્વગુણમાં બદલી શકીએ? હવે ઘણા લોકો એવા છે જે લોકોને કામ ઉપર જવું હોય તો ટિફિન લઈને જવું પડતું હોય છે. તો આપણે કેવી રીતે? તો આપણે બધા તમોગુણી ખોરાક લઈએ છીએ કે આપણે એને સત્વગુણમાં કન્વર્ટ કરી શકીએ છીએ? ભગવાનને માતાજી ભોગ ધરાવીને સત્વગુણમાં કન્વર્ટ કરી શકીએ છીએ. જી માતાજી, જો આપણે ભગવાનને ધરાવીએ. હવે આપણે કહેતા હોઈએ છીએ ને કે આચાર્ય, અજય પ્રભુજી પણ લખી છે કે પ્રભુને અર્પણ કરીને, ભગવાનને અર્પણ કરીને. ખૂબ સરસ. તો આચાર્ય જે આવે છે ને તો એ યુગ પ્રમાણે હોય છે. તો જે યુગમાં આપણે છીએ તો ત્યાં આપણને આપણા માટે શું સારું છે એ આપણને આપી જાય છે આચાર્ય. તો પ્રભુપાદજી આવે તો ત્યારે એ આપણને આપી જાય એનો રસ્તો કે આમ તો 3 કલાક પહેલા બનેલું છે તો આપણે તમોગુણી ખોરાક લઈએ. તો પછી પ્રભુપાદજી બતાવે છે આપણને રસ્તો કે ભગવાનને અર્પણ કરો, પછી પ્રસાદી સ્વરૂપે તમે લો, તો પછી એ સત્વગુણી બની જાય. તો આવી રીતે. અને પછી જે છે કે બગડેલું અને દુર્ગંધ મારતું. તો દુર્ગંધ મારતું અહીંયા લખેલું છે. ઘણા લોકો એમ કે ભગવદ ગીતામાં ક્યાં લખેલું છે કે નોનવેજ નથી ખાવાનું, આ નથી ખાવાનું? ક્યાં લખેલું છે? તો ભગવાને અહીંયા ક્લિયર બતાવી દીધું છે ને કે કેવા કેવા પ્રકારનું તમે ખોરાક ખાઓ તો એ કેવા ગુણમાં કહેવાય છે અને કેવી ગતિ તમારી થાય. તો અહીંયા બતાવેલું છે કે દુર્ગંધ મારતું એટલે કે બધું જ, એમાં નોનવેજ પણ આવી જાય અને ડુંગળી લસણ પણ આવી જાય. હવે ઘણા લોકો કે ડુંગળી લસણનું તો લખેલું નથી. આપણને આચાર્ય બતાવે છે. આચાર્ય જો આપણને બતાવે કે ડુંગળી લસણ નથી ખાવાના, તો આપણને ખબર હોય. એ લોકોએ વધારે જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય છે ને, એ લોકોને ખબર હોય છે કે એ જે ડુંગળી લસણ છે એની પાછળ આમ તો ઘણા બધા કારણો હોય છે ન ખાવા માટે, પણ અહીંયા આપણે જોઈ શકીએ તો ભગવાન બતાવી રહ્યા છે કે દુર્ગંધ મારતું. તો એમાં ડુંગળી લસણ જે છે એ પણ આ કેટેગરીમાં આવી જાય છે. એ પણ તમોગુણી કહેવાય છે. એકઠું છે, અસ્પૃશ્ય વસ્તુનું બનેલું છે, આવો જે ભોજન છે એ તમોગુણી કહેવાય છે. તો આવું ભોજન આપણે લેવાનું નથી. હવે તમોગુણી ભોજન લઈએ તો રજોગુણી આપણે ભોજન લેતા હોઈએ તો એ શું કરે? આપણને ભક્તિમય સેવામાં આપણે પરોવી ન શકીએ. કોના હાથનું બનેલું આપણે ભોજન લઈએ છીએ ને એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો એટલા માટે આપણે જોઈ શકીએ તો ડિવોટીઝ જે હોય છે એ વધારે કરીને બહાર કોઈના પણ હાથમાં, હોટેલમાં આવી જગ્યાએ એ જમવાનું અવોઇડ કરતા હોય છે. જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. તો ભગવાને અન્ન વિશે જણાવી દીધું છે કે કેવું અન્ન આપણે લેવું જોઈએ. હવે ભગવાન અહીંયા આપણને બતાવી રહ્યા છે કે યજ્ઞ કેવી રીતે કરવા જોઈએ.
તો સાત્વિક યજ્ઞનો ભગવાન જણાવી રહ્યા છે કે પોતાનું કર્તવ્ય સમજીને કરીએ. ત્રીજા અધ્યાયમાં આપણે જોયું હતું કે કૃષ્ણ માટે જે કંઈ પણ કરીએ છીએ તો એ પણ આપણો યજ્ઞ કહેવાય છે. કૃષ્ણ પ્રીત્યાર્થે વિષ્ણુ પ્રીત્યાર્થે જે કંઈ પણ કરીએ છીએ એ યજ્ઞ છે. એ આપણને કર્મ બંધનમાં બાંધતું નથી અને એની સિવાય જે કંઈ પણ કરીએ છીએ એ બધું આપણને બાંધે છે. તો આપણે જોયું છે ખૂબ ડિટેલમાં કે કળિયુગ માટે આપણા બધા માટે કયું યજ્ઞ કહેવામાં આવેલું છે? કળિયુગમાં કયું યજ્ઞ કરવાનું છે? જપ યજ્ઞ. યજ્ઞાનામ જપ યજ્ઞસ્મિ. કળિયુગમાં આપણે બધા છીએ તો આપણી માટે સૌથી બેસ્ટ યજ્ઞ છે જપ યજ્ઞ, જે સાત્વિક થી પણ ઉપર આવે છે, શુદ્ધ સત્વમાં આવે છે. પરંતુ હે ભરતશ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્યવી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. તો ઘણા બધા લોકો હોય છે ને, યજ્ઞ શું કામ કરવા હોય છે એ લોકોને, તો એની પાછળ કઈ ને કઈ એમની મનોકામના હોય છે કે હા અમારી સાથે આ સારું થાય, નવું ઘર આપણે લીધું હોય તો આપણે યજ્ઞ કરતા હોઈએ, વાસ્તુનો શાંતિ વાળું જે હવન કરતા હોઈએ તો એની પાછળ શું મનોકામના હોય છે. તો અહીંયા અમે ખૂબ સારી રીતે રહી શકીએ આ ઘરમાં અમારા પરિવારજનો સાથે. તો કાંઈ ને કાંઈ કહેવાનો મતલબ છે કે કાંઈ ને કાંઈ આપણને એની પાછળ મનોકામના હોય છે આપણી. તો આવી રીતે જો આપણે કરીએ એટલે ફળની આશા સાથે જે કરવામાં આવે છે, તો આવું જે યજ્ઞ છે એ શું કહેવાય? એ રજોગુણી કહેવામાં આવે છે. અને દુન્યવી લાભ માટે અથવા તો ગર્વ ખાતર. હવે ઘણા બધા લોકો છે જે ગર્વ ખાતર પણ કરતા હોય છે, ખૂબ નામના મેળવવાની એ લોકોને કામના હોય છે, એટલા માટે પણ યજ્ઞ કરતા હોય. તો આવા બધા જે છે યજ્ઞ એ શું કહેવાય? તો રજોગુણી કહેવાય. જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને પ્રસાદ વહેંચ્યા વિના, વેદ મંત્રનું ઉચ્ચારણ વગર, પુરોહિતોની દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ ગણાય છે. હવે એવા ઘણા બધા યજ્ઞો છે તો જે લોકો કરતા હોય તો વેદમાં જેનું ઉચ્ચારણ નથી, આવા જે મંત્ર ઉલ્લેખ નથી કરે, આવા મંત્રોનું ઉચ્ચારણ કરે છે, અને પછી પુરોહિતોને દક્ષિણા પણ નથી આપતા, શ્રદ્ધા વગર કરવામાં આવે છે, આવા બધા જે છે આવા બધા તામસિક યજ્ઞ છે. આપણે જોઈ ગયા હતા કે હિરણ્ય કશિપુનો દાખલો એમાં આવે છે, આવા બધા જે લોકો કરતા હોય. અને અહીંયા જે દાખલો આપવામાં આવેલું છે તો એ છે, અહીંયા પિક્ચરમાં તમે જોઈ શકો છો ને, કોણ દેખાઈ રહ્યું છે? હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ છે આ સ્ટોરી? ભસ્માસુર. અહીંયા એક ભસ્માસુરની વાત આપણે લઈએ તો ભસ્માસુર હોય છે તો એ ખૂબ તપસ્યા કરે છે. કેવી તપસ્યા કરે છે? ખૂબ કઠોર તપસ્યા કરે છે. શું કરે? પોતાના આંગ જે હોય ને ઓર્ગન્સ, એમાંથી થોડુંક માંસ કાપીને એ હવનમાં નાખતું જાય છે. એવો એ યજ્ઞ કરે, એવી તપસ્યા કરતો હોય છે. શું કામ? તો શિવજીને પ્રસન્ન કરવા માટે. પછી આપણે જોયું કે શિવજી કેવા છે, તો શિવજી આશુતોષ છે. શિવજી તરત જ પ્રસન્ન થઈ જાય અને તરત જ આવી જાય છે અને એ વર માંગે છે એમની પાસેથી કે જેના ઉપર પણ એ હાથ મૂકે એ ભસ્મ થઈ જવું જોઈએ. તો શિવજી તરત જ આપી દે છે એને વર. તો પછી ભસ્માસુર શું કરે? એ શિવજીના લોકમાં ચાલ્યો જાય છે અને ત્યાં એની દૃષ્ટિ પાર્વતીજી ઉપર પડે છે. એ પાર્વતીજી ઉપર ખૂબ મોહિત થઈ જાય છે અને શું વિચારે કે હું જે મને વર મળ્યો છે તો હું જેના પણ માથા પર હાથ મૂકું એ ભસ્મ થઈ જાય, તો હું શિવજીના જ માથા પર હાથ મૂકી દઉં, એવું એ વિચારે છે. પછી ત્યાં વિષ્ણુજી જે છે તો એ મોહિની અવતારમાં ત્યાં આવે છે અને ખૂબ સુંદર મોહિની અવતારમાં જયારે આવે છે તો ભસ્માસુર મોહિત થઈ જાય છે અને એ મોહિની અવતારમાં આવેલા જે વિષ્ણુ છે એમને કહે છે કે હું જેવી રીતે નૃત્ય કરું છું ને, ડાન્સના સ્ટેપ્સ કરે છે કે આવા સ્ટેપ્સ તું પણ કર. તો ભસ્માસુર તરત તૈયાર થઈ જાય છે, કારણ કે ખૂબ મોહિત થઈ જાય છે ભગવાનના સુંદર રૂપથી. તો પછી એ મોહિની રૂપમાં જયારે વિષ્ણુજી અલગ અલગ ડાન્સના સ્ટેપ્સ કરે છે અને ભસ્માસુરને પણ કહે છે. પછી એક સ્ટેપ આવે છે જેમાં એ પોતાના માથા પર હાથ રાખે છે, તો ભસ્માસુર પણ પોતાના માથા પર હાથ મૂકે છે અને શું થાય છે? તો એ પોતે જ ભસ્મ થઈ જાય છે બળીને. તો અહીંયા આવી રીતના જે તપસ્યા કરતા હોય છે કે જેણે તમને વર આપ્યો છે તો એને જ તમે ભસ્મ કરવા માટે જાઓ છો. તો આવી જે શ્રદ્ધા છે, કેવી શ્રદ્ધા કહેવાય? આવા જે યજ્ઞો છે એ કેવા કહેવાય? તો આ કહેવાય તમોગુણી. આપણે આગળ જોવાના છે કે કયા ગુણમાં આપણે કરીએ તો એ કેવી આપણને ગતિ પ્રાપ્ત કરાવે છે. તો આપણે શું કહેતા હોઈએ છીએ કે આ ત્રણેય ગુણોથી પર જે ભગવાન વારંવાર કહે છે,
આચાર્ય પણ આપણને રસ્તો બતાવે છે કે ત્રણેય ગુણોથી પર કેવી રીતે થઈ શકે. તો ભક્તિમય સેવાથી જે કંઈ પણ કૃષ્ણ માટે કરતા હોઈએ તો આપણે ત્રણેય ગુણોથી પર છે. એ આપણો શુદ્ધ સત્વ ગુણ છે, એ અકર્મ છે, એ આપણને બાંધતો નથી. તો અલગ અલગ જે છે ને ગુણોમાં આપણે અવસ્થિત છીએ અને અલગ અલગ આપણે કાર્યો કરતા હોઈએ તો શું થાય કે ત્યાંથી જો ફોલ ડાઉન થઈ જઈએ ને તો પછી સમજો રજોગુણમાં આપણે છીએ અને ફોલ ડાઉન થાય આપણું તો શું થાય, તો આપણે તમોગુણમાં આવી જઈએ. તમોગુણમાં અવસ્થિત છીએ ત્યાંથી જો આપણું પતન થાય, આપણે પડી જઈએ તો શું થાય, તો અધમ યોનિમાં જઈએ. પછી ત્યાંથી છૂટવું ખૂબ જ મુશ્કેલ છે. અને જો સત્વગુણમાં આપણે છીએ ત્યાંથી ફોલ ડાઉન થાય તો રજોગુણમાં આવીએ. પરંતુ જો શુદ્ધ સત્વમાં છીએ ને તો એનો એક ફાયદો એ છે કે ત્યાંથી જો આપણે ફોલ ડાઉન થઈ પણ જઈએ ને તો આપણે ક્યાં જઈએ, તો આપણે એટલીસ્ટ સત્વગુણમાં તો આવીએ ને. તો આ એનો એક ફાયદો છે. તો પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. હવે તપ કોને કહેવાય? ભગવદ ગીતા જો વાંચી હોય, જો આપણે હમણાં બાળકોને ભગવદ ગીતાનું જ્ઞાન આપીએ તો પછી એને ખબર પડે, એ પોતાની મેળે. આજકાલ આપણે જોઈએ છીએ ને કે પેરેન્ટ્સની રિસ્પેક્ટ નથી કરતા બાળકો જે હોય છે. તો આવી ઘણી બધી જે સોશિયલ આપણી સામે જે પ્રોબ્લેમ્સ આવી રહી છે તો એનું સોલ્યુશન શું છે? એનું સોલ્યુશન એક જ છે કે આપણે જો બાળપણથી જ ભગવદ ગીતાનું જ્ઞાન આપણે આપણા બાળકોને આપવામાં આવે તો પછી એમને ખબર પડે કે ભગવાન અહીંયા 17મા અધ્યાયના 14મા શ્લોકમાં જણાવી રહ્યા છે કે તપસ્યા વિશે. હવે પહેલા ભગવાને ભોજન વિશે જણાવ્યું, કેવું ભોજન લેવું જોઈએ. પછી ભગવાને યજ્ઞ વિશે જણાવ્યું કે યજ્ઞ કેવું હોવું જોઈએ. હવે ભગવાન જણાવી રહ્યા છે કે તપસ્યા કોને કહેવાય. તો તપસ્યા જે છે તો ભગવાન કહી રહ્યા છે બ્રાહ્મણો છે, પરમેશ્વર, સૌથી પહેલા તો પરમેશ્વર એટલે કે ભગવાનને. અહીંયા ભગવદ ગીતામાં પણ ભગવાન કહે છે ને કે મને નમસ્કાર કર, મારી પૂજા કર. તો નમસ્કાર કરવાનું ખૂબ જ મહત્વ છે. આપણા જે વડીલો છે, આપણા જે માતા પિતા છે, ગુરુઓ છે, ભગવાનને નમસ્કાર આપણે કરવું જોઈએ. ભગવદ ગીતામાં બધું આપેલું છે આજ્ઞા. પરંતુ સમસ્યા એ જ છે કે આપણે ભગવદ ગીતા ક્યારેય વાંચતા નથી. તો આપણને ખબર પડે કે ગુરુને આપણને સન્માન કરવું જોઈએ. ભગવાનને તો નમસ્કાર કરવાનું જ છે આપણે, પરંતુ એની સાથે સાથે ગુરુને નમસ્કાર કરવાના છે, માતા પિતાને રોજ સાષ્ટાંગ નમસ્કાર કરવાના છે, વડીલોની પૂજા કરવાની છે. નમસ્કાર કરવાથી શું થાય કે આપણો જે અહંકાર છે ને, જે ઈગો છે, એ ઓછું થઈ જાય છે. નમસ્કાર કરવાના પ્રકારો આપણે જોઈ ગયા હતા કે 3 પ્રકારના નમસ્કાર હોઈ શકે છે. એક જે પુરુષો કરે છે તો એ સાષ્ટાંગ નમન હોય છે. માતાજીઓ જે કરે એ પાંચાંગ પ્રણામ કહેવામાં આવે. અને એક ચૈતન્ય મહાપ્રભુએ જે આપણને બતાવ્યું છે. તો આપણે જે કરતા હોઈએ, આપણી ક્લાસ જયારે આપણી શરૂ થાય અથવા તો જયારે ક્લાસ એન્ડ થાય છે ત્યારે કે બંને હાથ ઊંચા કરીને શરણાગતિનો પ્રણામ, જે આપણે કૃષ્ણ માટે શરણાગતિ સ્વીકારીએ છીએ. તો આવા નમસ્કારના અલગ અલગ પ્રકાર છે અને નમસ્કારનો એક વિજ્ઞાન છે, એનું એક સાયન્સ છે. તો આપણે જરૂરથી બધાને નમસ્કાર કરવું જોઈએ. અને પછી પવિત્રતા. પવિત્રતા આપણે 12મા અધ્યાયમાં પણ ભગવાને બધા બતાવ્યા હતા કે કયા કયા ગુણો છે જે ભક્તોમાં હોવા જોઈએ, અથવા તો કયા ગુણવાળા ભક્તો ભગવાનને ખૂબ પ્રિય છે. આપણે એ ત્યાં જોઈ ગયા હતા. પછી 13મા અધ્યાયમાં પણ ભગવાને ફરીથી ગુણો વિશે બતાવ્યું હતું કે કયા કયા ક્વોલિટીઝ હોવી જોઈએ. તો જ્ઞાની કોને કહેવાય? જ્ઞેય આપણે જોયું હતું ને કે જ્ઞાની શું કોને કહેવાય, તો એની ડેફિનેશન ભગવાને આટલા બધા ગુણો આપ્યા હતા કે આ બધા જે ગુણો છે એ જ જ્ઞાની કહેવાય. આના સિવાય જે કંઈ પણ છે એ બધું અજ્ઞાન છે. પછી 14મા અધ્યાયમાં પણ ભગવાને બતાવ્યા હતા કે કયા કયા ગુણોમાં અવસ્થિત થઈને આપણે કેવા કાર્યો કરતા હોઈએ. અને કાલે જે આપણે અધ્યાય લીધું હતું તો એમાં દૈવી અને આસુરી ગુણો આપણે જોઈ ગયા હતા. તો એમાં આપણે જોયું હતું કે પવિત્રતા તો 2 ટાઈપની હોય છે. એક તો બાહ્ય પવિત્રતા એટલે કે સ્નાન કરવાનું, અને આંતરિક જે પવિત્રતા છે તો એ મંત્ર જપ દ્વારા આપણામાં આવી શકે છે. સરળતા આપણે જોયું હતું કે ભગવાનના ભક્તો જે છે કેવા હોય, ખૂબ સરળ હોય છે. પરંતુ આજકાલ શું થઈ ગયું છે કે સરળ બનવું જે છે ને એ જ ખૂબ મુશ્કેલ બની ગયું છે, એ જ ખૂબ ડિફિકલ્ટ બની ગયું છે. સરળ જ કોઈ બની શકતું નથી. તો સરળતા જે છે એ સત્વગુણમાં આવે છે. સત્વગુણી જે તપ કહેવાય એ સરળતા આવે છે એમાં. પછી બ્રહ્મચર્યનું પાલન કરવું. પહેલા જયારે બાળકો ગુરુકુળમાં જતા હતા ત્યારે એ આખા આશ્રમને જ 4 વર્ણ વ્યવસ્થા, આશ્રમ વ્યવસ્થા પણ 4 હતી. આપણે શાસ્ત્રોમાં વર્ણન આવે છે.
તો બ્રહ્મચર્યાશ્રમ એને કહેવામાં આવતું. એની પાછળ ગૃહસ્થાશ્રમ શરૂ થતું હતું જયારે ગુરુકુળ આવતા હતા, પછી વાનપ્રસ્થાશ્રમ માટે જતા અને પછી છેલ્લે આવતું હતું સંન્યાસાશ્રમ. તો આવી રીતે આખું આશ્રમ જ હતું કે ગુરુકુળમાં જયારે બાળકો જતા બ્રહ્મચર્યનું જ્ઞાન આપવામાં આવતું ને અહિંસાનું પાલન કરતું. અહિંસા આપણે જોઈ ગયા છીએ, કાલે પણ આપણે જોયું હતું. અહિંસા કોને કહેવાય? હરે કૃષ્ણ. જીવ માત્ર પ્રત્યે સદભાવ અને સંભાવ રાખવો એ અહિંસા છે. એક તો કોઈ પણ જીવને આપણે હિંસા ન કરીએ એ અહિંસા છે. બીજું કોઈની આધ્યાત્મિક પ્રગતિ ન રોકીએ તો એ અહિંસા છે. અને ત્રીજું પ્રભુપાદજી અહિંસા વિશે શું કહે છે? કાલે જ આપણે જોયું હતું. હરે કૃષ્ણ. આપણી પાસે જો કૃષ્ણ ભાવનામૃતનો નોલેજ છે અને એ જો આપણે કોઈની સાથે શેર કરીએ તો એ અહિંસા કહેવાય, અને નથી કરતા તો એ હિંસા કહેવાય છે. તો આ અહિંસા છે. તો આવા બધા જે છે તો આ સત્વગુણી તપ કહેવાય છે. સત્ય, પ્રિય લાગે એવા, હિતાવહ અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા. તો સત્ય બોલવું જોઈએ. આપણને બધાને સત્ય બોલવાનું મહત્વ ખબર જ છે, પણ સત્ય પણ કેવું હોવું જોઈએ? કાલે આપણે જોયું હતું કે ઘણા લોકો સત્ય કહે તો કેવું બોલે કે કોઈને હર્ટ થઈ જાય. તો સત્ય પણ એવું નથી બોલવાનું કે કોઈને એ તકલીફ પહોંચાડે. એ પ્રિય લાગે એવું સત્ય કહેવાનું છે. પછી હિતાવહ હોય, બીજા માટે, બીજાના હિત માટે કહેતા હોઈએ આવું બોલવાનું છે. તો બીજાને ઉદ્વેગ ન પમાડનારી, એટલે કે ઘણી વખત એવું આપણે બોલતા હોઈએ ને કે સામેવાળાને ખૂબ ગુસ્સો આવી જાય, ખૂબ ઉદ્વેગમાં એ આવી જાય. આવા જે વચનો બોલવા છે અને વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું. આપણે કાલે વાત થઈ હતી કે આપણે જરૂરથી ભગવદ્ ગીતાનો એક શ્લોકનો તો પણ ભાવાર્થ સાથે આપણે એનું પઠન કરવું જોઈએ. આપણે નિત્ય એનું વાંચન કરવું જોઈએ. તો આ બધું શું છે? આ બધું છે વાણીનું તપ. હવે ભગવાન અલગ અલગ જે તપ છે એ બતાવી રહ્યા છે કે હમણાં આપણે જોયું હતું શરીરનો તપ પેલા ભગવાને બતાવ્યું છે. શરીરનું તપ કયું હતું? નમસ્કાર કરવાનું, વડીલોના, માતા પિતાના, ગુરુના, ભગવાનના નમસ્કાર કરવાનું. આ હતું શરીરનું તપ. અને અહીંયા ભગવાન બતાવી રહ્યા છે કે વાણીનું તપ. હવે ભગવાન બતાવી રહ્યા છે કે મનનો તપ. મનના તપ કયા છે? તો સંતોષ, સરળતા, સંતોષ માનવું. જે કંઈ પણ આપણી પાસે છે એમાં સંતોષ માનવાનું. અને સરળતા, ખૂબ સરળતા હોય છે ભગવાનના ભક્તોમાં. ગાંભીર્ય, સિરિયસલી કરે છે. જે કંઈ પણ કરે છે ભગવદ્ ગીતાનું જ્ઞાન પણ લે છે તો એમાં એ ગાંભીર્ય હોય છે. આત્મસંયમ, એટલે કે પોતાની ઇન્દ્રિયો ઉપર અંકુશ રાખવાનું તથા જીવનની શુદ્ધિ. આ સર્વ મનના તપ છે. તો મનના તપસ્યા વિશે ભગવાન જણાવી રહ્યા છે. દુનિયાવી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. તો જે ભગવાને હમણાં બતાવ્યું હતું, એક તો શારીરિક હતું, વાણીનું હતું અને મનનું. 3 પ્રકારના તપ ભગવાન બતાવે છે. તો આ 3 પ્રકારના જે તપ છે, તો આ જે તપ આવે તો એ શેમાં આવે છે? તો આ જે છે સત્વગુણમાં આવે છે. કે દુનિયાવી લાભની કોઈ પણ ઈચ્છા હોતી નથી. જે કંઈ પણ કરીએ છીએ તો પરમેશ્વરની પ્રસન્નતા માટે કરીએ છીએ, શ્રદ્ધાપૂર્વક કરીએ છીએ. આવા બધા જે તપસ્યા છે. હવે અહીંયા જો શરીરના તપ અહીંયા આપેલા છે. એક તો એકાદશીનું વ્રત કરીએ આપણે, એ પણ શરીરના તપમાં આવે છે. પછી અહીંયા બતાવેલું છે કે ભક્તો જે હોય છે તો વૃંદાવનની પરિક્રમા કરતા હોય, ગોવર્ધનની પરિક્રમા કરતા હોય, અથવા તો માયાપુર નવદ્વીપ ધામ છે ત્યાં પરિક્રમા કરતા હોય. તો આ બધું શું છે? તો આ બધું શરીરનું તપ છે. અને આ બધું આવે શુદ્ધ સત્સંગમાં. જે તપ દંભપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી, એટલે કે રજોગુણી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. હવે રજોગુણી તપ કોને કહેવાય? તો ભગવાન જણાવી રહ્યા છે કે દંભપૂર્વક, દેખાડો કરવા માટે, અને સત્કાર, સન્માન આ પ્રાપ્ત કરવા માટે, જે ફળની આશા સાથે જે કંઈ પણ કરવામાં આવે છે. તો આવું જે તપ છે તો એ શું કહેવામાં આવે? તો રજોગુણી. અશાશ્વત હોય છે. હવે ભૌતિક જગત જ અશાશ્વત છે, અને અહીંયા જે કંઈ પણ આપણે મેળવવા માટે કરીએ છીએ તો અહીંયાની પ્રત્યેક વસ્તુ જ જે છે અશાશ્વત જ છે ને.
તો આવું જે બધી તપસ્યા હોય, હવે જો આપણે શુદ્ધ સત્વમાં જે કંઈ પણ કરીએ છીએ તો આપણે શું કામ કરીએ? તો ભગવાનની પ્રસન્નતા માટે કરીએ. આપણે જગત જ અશાશ્વત છે, તો જે વસ્તુ આપણને મળે છે એ પણ અશાશ્વત છે. હવે મૂર્ખામીને વશ થઈ આત્મા ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. હમણાં આપણે એક દાખલો જોયો ને, તો આવી રીતે જે ભસ્માસુરની જેમ કરતા હોય બીજાઓને કષ્ટ પહોંચાડવા માટે, આવા જે છે આ તમોગુણી કહેવાય. જે દાન, હવે ભગવાન દાન વિશે જણાવે છે કે દાન કેવો કહેવાય. તો જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમય અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ગણાય છે. સાત્વિક દાન કોને કહેવાય? તો યોગ્ય સ્થાને આપવામાં આવે, યોગ્ય સમય અને સુપાત્ર વ્યક્તિને. હવે જો સારો વ્યક્તિ જોઈને દાન કરીએ તો આપણને એનો સારો ફળ મળે છે. હવે આપણે આમ તો જોયું હતું કે સત્વગુણમાં અવસ્થિત પર આપણે જે કંઈ પણ કાર્યો કરીએ છીએ તો એ પણ આપણને બાંધે જ છે. હવે જો સામેવાળી વ્યક્તિ સારી હોય, સારા કર્મ માટે એનું વાપર કરે, આવું બધું જો આપણે ચેક કરીએ અને પછી દાન કરીએ અને એના બદલામાં પણ કોઈ આપણને આશા નથી, તો એ સત્વગુણમાં આવે છે. પણ આપણે જોયું હતું કે સત્વગુણમાં પણ કઈ કરીએ આપણે તો શું થાય છે? એ પણ આપણને બાંધે છે. પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા ના મરજીપૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવામાં આવે છે. હવે ઘણા બધા લોકો એવા હોય છે કે મેક્સિમમ તો જે કંઈ પણ દાન કરતા હોય તો એ લોકોને શું હોય છે બદલામાં? તો એ લોકોને એમ હોય કે આપણે જોયું હતું ને કે પુણ્યનું ભાથું બાંધી લેવું છે કે હા આગલા જન્મમાં નૃગ રાજાની જેમ જોઈ હતી ને, નૃગ રાજાની ઘટના આપણે. તો આવું બધાને હોય છે કે દાન કરે તો એના બદલામાં એમને મનમાં ક્યાંય ને ક્યાંય એમને હોય છે એવું કે એમની સાથે પણ સારું થવું જોઈએ. તો આવા કર્મફળની ઈચ્છા એમનામાં હોય જ છે. અને ના મરજીપૂર્વક ઘણી વખત એવું હોય કે ઈચ્છા ન હોય તો પણ બીજા લોકોના ફોર્સમાં આવીને અથવા ઘણા લોકો કહે એટલા માટે દાન કરે, તો આવા દાન શું કહેવાય? તો રજોગુણમાં અવસ્થિત આવા દાન કહેવાય છે. કોરોનાની વખતે આપણે જોયું હતું ને કે ઘણા લોકો કે એકદમ નાની નાની વસ્તુ દાનમાં આપતા, 5-10 રૂપિયાના માસ્ક આપે અથવા તો કોઈ પેકેટ ફૂડ આપે, આવું. પણ શું કરતા હોય તો એ લોકો સાથે જે છે કે સેલ્ફી પડાવે અને સોશિયલ મીડિયા ઉપર એ પોસ્ટ કરતા હોય છે. તો આવા જે દાન છે એ રજોગુણી છે. હકીકતમાં કોઈને દાન આપીએ તો ખૂબ સન્માનપૂર્વક આપવું જોઈએ. આવી રીતે અહીંયા પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ કે એ લોકોને કેટલી જે છે કે શરમ આવી રહી છે. આવી રીતે જો દાન કરવામાં આવે તો એટલે કે કોઈનું પરિહાસ થાય જેમાં અને કોઈની તમે નીચે ગણાવો, આવી રીતના દાન કરવાનું નથી. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુસૂચિત સમય કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. તો જો દાન કરી દે તો જોઈએ નહીં કે કેવો માણસ છે, શું કામ માટે એ યુઝ કરવાનો છે. કુપાત્ર માણસ છે. હવે ઘણા લોકો હોય કે જે એડિક્શન માટે પણ માંગતા હોય છે દાન, અને ફોરેનમાં એવું ઘણું થાય છે કે એડિક્ટેડ હોય લોકો અને એના માટે એ દાન માંગે અને લોકો એમને આપી પણ દે છે. આવું બધું શું કહેવાય? તો તામસિક દાન કહેવાય છે. અપવિત્ર જગ્યાએ તમે આપો છો. ઘણા બધા લોકો છે કે કતલખાનો છે એ વધારવા માટે દાન આપે છે, એડિક્શન વધારવા માટે. આવી અલગ અલગ વસ્તુઓ છે તો આવી જગ્યાએ જે દાન આપે છે તો કેવું દાન કહેવાય છે? તામસિક દાન કહેવાય છે. તો આ ત્રણેય ગુણથી પર એટલે જે કઈ કૃષ્ણ માટે આપણે દાન કર્યું, નૃગરાજનની ઘટનામાં આપણે જોયું હતું કે મંદિર નિર્માણ કાર્ય માટે જયારે નૃગરાજાએ દાન આપ્યું હતું અને ભાગવતની વ્રતો માટે, તો એ એમનું એક અકર્મ થયું હતું. તો આપણે પણ શું કરવું જોઈએ? તો આપણે બુક ડિસ્ટ્રીબ્યુશન જે હમણાં આવી રહ્યું છે એમાં આપણે ટ્રાય કરવું જોઈએ સહભાગી થવા માટે. અથવા તો જે કંઈ પણ આપણાથી ન થાય ને તો આપણી બધા પાસે સૌથી મૂલ્યવાન વસ્તુ કઈ છે? હરે કૃષ્ણ. સૌથી મૂલ્યવાન વસ્તુ છે આપણા બધા પાસે, કઈ છે એ? સૌથી કિંમતી આપણી પાસે સમય છે. સૌથી પ્રેશિયસ છે આપણો જે ટાઈમ છે એ. આજે પ્રભુજી લખી રહ્યા છે કે સમય. તો સમય જો આપણો
સમય એકવાર વીતી ગયું તો પછી કરોડો રૂપિયા પણ આપણે આપીએ તો એ ક્ષણને આપણે અથવા તો એ સમયને આપણે પાછા લાવી શકીએ છીએ? નથી લાવી શકતા ને. તો આપણી બધા પાસે સૌથી કિંમતી વસ્તુ છે સમય. તો એનું આપણે દાન કરવું જોઈએ કૃષ્ણની સેવા માટે. હવે જો તમારામાં આવડત હોય તો તમે જરૂરથી અહીંયા ઘણી બધી સેવાઓ ચાલતી હોય છે. આપણા આજે ક્લાસીસ ચાલે છે તો એની બેકગ્રાઉન્ડમાં પણ ઘણી બધી સેવાઓ હોય તો તમે એના માટે પણ આગળ આવી શકો છો. કોહોસ્ટની સેવા હોય, એડમિનની સેવા હોય, આવી કોઈ પણ સેવામાં તમે સંમિલિત થઈ શકો છો. અથવા તો કાંઈ નહીં તો તમે આ ક્લાસ તમે રેગ્યુલરથી કરો. કોઈને આ ક્લાસ વિશે જણાવો. કાલના અધ્યાયમાં આપણે જોઈશું કે ભગવાન શું કહે છે કે ભગવાનનું આ જ્ઞાન છે. તો આ જ્ઞાન જો કોઈ વ્યક્તિ સુધી આપણે પહોંચાડીએ તો એવી વ્યક્તિ ભગવાનને સૌથી વધારે પ્રિય છે. તો આપણી પાસે સમય છે જે ખૂબ જ આપણું કિંમતી છે. તો એ આપણે ક્યાં ઇન્વેસ્ટ કરવું જોઈએ? તો આપણે એ ભગવાનની સેવામાં યુઝ કરવું જોઈએ. તો સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આ ત્રણ પ્રતીકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. તો અહીંયા ભગવાન જણાવી રહ્યા છે કે હરિ ઓમ તત્સત, ઓમ તત્સત આ જે છે શબ્દો, તો આ શબ્દો જે છે પહેલાથી જ વૈદિક કાળથી એના સર્જન જ્યારે સૃષ્ટિનું સર્જનની શરૂઆત પણ થઈ નહોતી ત્યારથી આ શબ્દો જે છે આ યુઝ થઈ રહ્યા છે. તો ઓમ તત્સત શું છે? તો આ ભગવાન પોતે છે. આપણે જોયું હતું કે ઓમ ભગવાને કીધું હતું કે પ્રણવમાં ઓમકાર હું છું. તો ઓમ ભગવાન પોતે જ છે. ઓમનો અર્થ પણ આપણે જોયું હતું કે અ ઉ અને મ ને મળીને ઓમ શબ્દ બને છે. તો અ એટલે કે કૃષ્ણ પોતે, ઉ એટલે કે એમની ઉર્જા એટલે કે રાધા રાણી, અને મ એટલે કે જીવ તત્વ. તો આવી રીતે ઓમ તત્સત જે છે તો એ વૈદિક મંત્રોનું જ્યારે પણ ઉચ્ચારણ થાય છે ત્યારે એ બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે. બ્રહ્મ એટલે કે અહીંયા બ્રહ્માજી નથી. બ્રહ્મ એટલે આપણે જોયું હતું કે ભગવાનના દિવ્ય શરીરથી જે દિવ્ય તેજ આવે છે એને પણ બ્રહ્મ કહેવામાં આવે છે. તો ઓમ એટલે વિષ્ણુ. તેને વૈદિક મંત્રોની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય સૂચવવા માટે મૂકવામાં આવે છે. કોઈ પણ વૈદિક મંત્ર આપણે લઈએ ને તો એ જનરલી જે છે ને એનાથી પહેલાનો એક શ્લોક છૂટી ગયો આપણો 17.24 માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞદાન તથા તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે. તો બ્રહ્મની પ્રાપ્તિ માટે હવે યોગીજન જે છે ધ્યાન યોગમાં આપણે જોયું હતું. તો યોગીજનનો ઇન્ટેન્શન શું હોય છે? અષ્ટાંગ યોગ કરવાનું શું હોય છે એ લોકોને? તો સિદ્ધિ પ્રાપ્ત, પરમ સિદ્ધિ એટલે કે બ્રહ્મ તત્વને પ્રાપ્ત કરવાનું. આપણે જોયું હતું કે બ્રહ્મની અનુભૂતિ છે એ પણ ભગવાનની પ્રાપ્ત કરવાની એક અનુભૂતિ છે, પરંતુ આંશિક છે. તો એ બ્રહ્મની પ્રાપ્તિ માટે જે યોગીજનો કરતા હોય શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે એટલે કે વેદોમાં જે વર્ણન આપેલું છે એ પ્રમાણે જો યજ્ઞદાન અને તપ કરે તો હંમેશા ઓમથી એની શરૂઆત કરે છે. હવે ઋગ્વેદનો એક મંત્ર પણ અહીંયા આપેલું છે, ઓમ તદ વિષ્ણુ પરમમ પદમ. આવા જે મંત્રો હોય છે તો વેદોના જનરલી બધા મંત્રો ઓમથી શરૂ થતા હોય છે. તો અહીંયા બતાવવામાં આવ્યું છે કે ઓમ એટલે શું છે? તો વિષ્ણુ. તેને વૈદિક મંત્રોની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય સૂચવવા માટે મૂકવામાં આવે છે. મનુષ્ય કર્મ ફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન તત શબ્દ કહીને કરવા જોઈએ. આવા દિવ્ય કાર્યોનો ઉદ્દેશ્ય ભવબંધનમાંથી મુક્તિ પામવાનો હોય છે. હવે ભગવાન પોતે કહે છે કે યજ્ઞ, દાન અને તપ જે છે એ ક્યારેય પણ છોડવાના નથી, એ હંમેશા કરવાના છે. તો આવા શબ્દો કહીને તો એ શબ્દોના અહીંયા અર્થ પણ ભગવાન આપી રહ્યા છે. તો ઓમ એટલે આપણે જોયું વિષ્ણુ તત્વ છે, ઓમથી શરૂઆત કરીએ. અને તત જ્યારે દાન કરીએ છીએ ત્યારે કહેવાનું છે. તો શું કામ? કારણ કે એમાં કોઈ પણ ફળની ઈચ્છા રાખવાની નથી. અને આવું કરવાથી શું થાય? તો ભગવાન કહી રહ્યા છે કે ભવ બંધનમાંથી તમે મુક્ત થઈ શકશો. તત શબ્દનું અર્થ અહીંયા આપેલું છે કે છાંદોક્ય ઉપનિષદ છે ને એમાં તત શબ્દનું તત્વમસી આ અર્થ આપેલું છે. તત મુક્તિ ખાતર અનાસક્તિથી કરેલા કર્મોનું વર્ણન કરે છે. આ પ્રવૃત્તિઓ ભૌતિક પરિણામોની અવગણના સાથે કરવામાં આવે છે. એટલે કે જે કંઈ પણ આપણે કરીએ છીએ એના પ્રત્યે આપણને ફળની ઈચ્છા નથી. આ ભૌતિક જગતમાં આપણને કોઈ આસક્તિ નથી,
આવો તત શબ્દ બોલીને આપણને યજ્ઞ દાન તપની શરૂઆત કરવી જોઈએ. પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. પરમ સત્ય, સત્ય એટલે શું છે? આપણે જોયું હતું કે 3 તબક્કા જયારે જોયા હતા ઈશ્વર પ્રાપ્તિના, તો આપણે એમાં જોયું હતું કે બ્રહ્મ જે હતું તો એ ફક્ત ત્યાં સત્ય એટલે કે સત્ય એક જ ત્યાં કહેવાય ને કે એક જ તત્વ ત્યાં છે. સત, ચિત અને આનંદ આમ 3 હોય છે. તો એમાંથી બ્રહ્મમાં શું હતું? તો સત હતું, સતવાળું તત્વ હતું. તો જે કંઈ પણ આપણે ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય શું છે? તો પરમ સત્યને પ્રાપ્ત કરવાનું, એટલે બ્રહ્મની અહીંયા વાત થઈ રહી છે. તો શબ્દ સત શબ્દ જો આપણે હરે કૃષ્ણ, તો સત શબ્દ બોલીને આપણે જયારે કરતા હોઈએ છીએ યજ્ઞ દાન અને તપ, તો પછી શું છે? તો ભગવાન જણાવી રહ્યા છે કે હે પૃથાપુત્ર, આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે અને એ જ પ્રમાણે યજ્ઞ તપ તથા દાનના બધા કર્મો પણ સત કહેવાય છે, જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. તો આપણે ભગવાન આપણને અહીંયા બતાવી રહ્યા છે કે યજ્ઞ દાન અને તપ જો કરવા હોય તો શું કામ કરવા જોઈએ? આપણે તો ભગવાનની પ્રસન્નતા માટે કરવું જોઈએ. આપણે તો આ જનરલી કરતા હોઈએ તો એની પાછળ આપણી જ ભૌતિક ઈચ્છાઓ હોય છે કે આપણે એના બદલામાં આ થઈ જાય, તે થઈ જાય, આવી બધી કામનાઓ આપણે ધરાવતા હોઈએ છીએ. પરંતુ આ કરવા પાછળ ભગવાન આજે બતાવી રહ્યા છે કે ઓમ તત્સત શબ્દ બોલીને યજ્ઞદાન અને તપ શું કામ કરવા છે? કારણ કે પછી ભગવાનને સમર્પિત કરવા છે, ભગવાનની પ્રસન્નતા માટે આપણને કરવાના છે. સદૈવ સૌમ્ય, સત એટલે શાશ્વત. છાંદોગ્ય ઉપનિષદનું જ અહીંયા રેફરન્સ આપેલું છે. તો સત એટલે કે શાશ્વત. આપણે જોયું હતું સત્ય તત્વ જે છે તો ભગવાનના જ ભગવાનના જ દિવ્ય શરીરનું એ પ્રકાશ છે, એટલે કે સત છે, એટલે એ સનાતન છે, શાશ્વત છે, એ ક્યારે પણ ખતમ નથી થતું. પ્રભુની સેવા માટે કરવામાં આવેલી પ્રવૃત્તિઓ સાચા આધ્યાત્મિક સ્વભાવને પ્રકટ કરે છે. આવી પ્રવૃત્તિઓમાં ક્રિયાઓનો કરનાર શાશ્વત બને છે. પ્રવૃત્તિઓ શાશ્વતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે અને પ્રવૃત્તિઓના ફાયદા પણ શાશ્વત છે. તો ભગવાન પોતે શાશ્વત છે, તો જે કંઈ પણ ભગવાન માટે આપણે પ્રવૃત્તિ કરીએ છીએ એ બધી પ્રવૃત્તિઓ કેવી કહેવાય? તો એ પણ શાશ્વત કહેવાય છે. હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞદાન કે તપરૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે, તે અસત કહેવાય છે. આ અસત તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. તો આવું અસત જે કંઈ પણ ભગવાનની માં શ્રદ્ધા રાખ્યા વિના કરવામાં આવે છે, ભગવાન માટે નથી કરવામાં આવતું, તો આવા યજ્ઞદાન અને તપ છે તો એ શું છે? ભગવાન જણાવે છે એ બધું જ અસત છે. તો એ બધું આપણને શું કરે છે? તો આ જન્મમાં તો આપણી જે ગતિ છે એ તો ખરાબ જ થવાની છે, પરંતુ નેક્સ્ટ બર્થમાં પણ આપણી જે આ યજ્ઞદાન અને તપ આવી રીતે કર્યા છે, જે કામના સાથે કર્યા છે, પરમેશ્વર માટે નથી કર્યા, તો એ બધું જ વ્યર્થ છે. તો અહીંયા આપણે જોયું કે અનધિકૃત પૂજા વિશે અર્જુનની પૂછપરછ હતી. પછી ભગવાન કૃષ્ણે જવાબ આપ્યો હતો. 3 સ્થિતિઓ વ્યક્તિની શ્રદ્ધા અને પૂજા નક્કી કરે છે. પછી 4 sin 3 modes કયા આપણે ગુણમાં અવસ્થિત છીએ, તો કેવું આપણે ખોરાક લેતા હોઈએ છીએ. અને કહેવામાં આવે છે ને કે અન્ન તેવું ઓડકાર, અન્ન તેવું મન. તો અન્ન જે છે ને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણું શરીર જ જે બને છે, જે પોષણ પામે છે, અન્નથી જ પોષણ પામે છે. તો આપણે જો અન્ન જેવું ખાતા હોઈએ, ભગવાનને અર્પણ કરેલો પ્રસાદ જો આપણે ખાતા હોઈએ, તો પછી આપણા બ્રેઇનમાં આપણે વાત થઈ હતી કે આધ્યાત્મિક પેશીઓ જે હોય છે એને પોષણ મળે છે. તો એનાથી આપણે આધ્યાત્મિક પ્રવૃત્તિઓની તરફ આપણે હજી પ્રવૃત્ત થતા જઈએ છીએ. 3 સ્થિતિઓમાં બલિદાન જોયું આપણે. સતોગુણમાં બલિદાન કરી એટલે કે યજ્ઞ કરી તો શું થાય, રજોગુણમાં કરી તો શું થાય, ને તમોગુણમાં કરી 3 પ્રકારની તપસ્યા જોઈ. 3 સ્થિતિઓમાં તપસ્યા, 3 મોડમાં ચેરિટી, કે 3 ગુણોમાં અવસ્થિત દાન જે છે તો એ કેવું હોય છે. અને ઓમ તત્સત એટલે કે સર્વોચ્ચ ને બલિદાન, દાન તપસ્યા કરવી જોઈએ. ભગવાન જે છે, ભગવાન પોતે પણ કહે છે કે યજ્ઞ દાન અને તપ એ ક્યારે પણ છોડવાનું નથી, એ તો કરવું છે, પરંતુ કોની માટે કરવાનું છે? તો સર્વોચ્ચ માટે. કોણ છે સર્વોચ્ચ? સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ કોણ છે? તો પરમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પોતે છે. તો જે કંઈ પણ કરીએ છીએ આપણે કૃષ્ણની પ્રસન્નતા માટે આપણે કરવાનું છે. તો જો ભગવદ ગીતાનું વિસ્તરણ પણ આપણે કરતા હોઈએ છીએ, તો એ જે છે તો એ આપણે કરતા હોઈએ ભગવાનની પ્રસન્નતા માટે. તો આવા જે કર્મો છે એ આપણને બાંધતા નથી. તો અહીંયા યજ્ઞ ભગવાન વાત કરી રહ્યા છે દાનની, તો આપણે
વાત થઈ હતી કે આપણું જે ટેમ્પલ છે એ બની રહ્યું છે, નવા મંદિરનું કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે. આપણા રાધા ગોવિંદજી હમણાં જે છે તો એ એક નાનકડા ડ્યુપ્લેક્સ જે બંગલો હોય એમાં વિરાજે છે, પરંતુ બધા ભક્તોએ ખૂબ મદદ કરી છે, ખૂબ ડોનેશન આપ્યું છે, જેના કારણે હવે એક મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. તમને ગ્રુપમાં એનું વિડીયો મળી રહેશે. તો તમે જો થઈ શકે તો આ નિર્માણ કાર્યમાં તમારા તરફથી સહભાગ આપવાની તમે પ્રયત્ન કરજો. પહેલા પણ આપણી વાત થઈ છે કે આપણા આ જે કંઈ પણ કોર્સીસ ચાલી રહ્યા છે એ ફ્રી ઓફ કોસ્ટ છે, એના માટે 1 રૂપિયાનો પણ ખર્ચ લાગતું નથી. પરંતુ જ્યારે આપણે દાનનું મહત્વ જોયું છે, ભગવાન પોતે કહે છે કે યજ્ઞદાનની તપ ક્યારે આપણે છોડવાના નથી. તો પછી મને તમારે સમજાવવું પડે કે યોગ્ય દાન કોને કહેવાય છે. એટલા માટે અમે તમને કહીએ છીએ, કોઈ પણ ફોર્સ નથી. જો તમારી ઈચ્છા હોય, જો કૃષ્ણની કૃપાથી આપણી પાસે હોય તો આપણે જરૂરથી કૃષ્ણ માટે, કૃષ્ણના મંદિરના નિર્માણ કાર્ય માટે જરૂરથી આપણે પોતાના તરફથી સહભાગ આપવું જોઈએ. તો અલગ અલગ પ્રકારની સેવાઓ છે, અલગ અલગ પ્રકારના દાન પણ છે. તો નાનીથી નાની અમાઉન્ટ થી લઈને એક ઈંટની જે કિંમત હોય અથવા તો 1 સ્ક્વેર ફીટની જે કિંમત હોય એનાથી લઈને મોટીથી મોટી લાઈફ ટાઈમ પેટ્રોન જે મેમ્બરશિપ હોય છે, આવી પણ બધી આપણી પાસે સેવાઓ છે. અને મંદિરના નિર્માણ કાર્ય માટે એક સુદામા સેવા કરીને પણ ચાલુ થઈ છે, જેમાં તમે મિનિમમ 500 રૂપીસ પર મંથની અમાઉન્ટ આવી રીતે 1 વર્ષ માટે આ સેવા ચાલવાની છે. તો એ માટે પણ તમે જે છે દાન આપી શકો છો. તમને ગ્રુપમાં એની માહિતી મળી રહેશે. અને કોઈને જો હજી ઇન્ફોર્મેશન આ મંદિરના નિર્માણ કાર્ય વિશે જોઈતી હોય તો તમે જિગ્નેશ પ્રભુજીનો કોન્ટેક્ટ કરી શકો છો. તો આની સાથે આપણું આ સુંદર મજાનું જે અધ્યાય હતું, અધ્યાય નંબર 17 શ્રદ્ધા ત્રય વિભાગ યોગ, એ સમાપ્ત થાય છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ ખૂબ શાંતિથી મને સાંભળ્યું છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ સર્વેને.